તો કેમ છો દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલ ન્યૂ ગુજરાતી ટીકમાં। આજે હું તમને એક નવું જ વસ્તુ શીખવાડવાનો છું। દોસ્તો તમે પોસ્ટર વાંચીને તો સમજી જ ગયા હશો કે આપણે આજે શાની વાત કરવાના છીએ। તેમ છતાં હું આજે તમને જણાવી દઉં દોસ્તો કે આજે આપણે વાત કરવાના છીએ કે આપણા જે પિક્સલ લેબની અંદર આપણે જે સ્ટાઇલિશ ગુજરાતી ફોન્ટને આપણે એડ કર્યા છે તેને તમે બધા જાણો છો કે આપણે તેનો યુઝ કરવા માટે આપણી પાસે યુનિકોડ પેડની એપ્લિકેશન હોવી જોઈએ અને આપણે યુનિકોડ પેડની અંદર તેને લખીને તેની જે આપણે તેનો કોડ લાવવો પડે છે અને ત્યારબાદ આપણે તેનું કાર્ય કરીએ છીએ। પરંતુ આપણે યુનિકોડ પેડની અંદર આપણે લખવામાં ઘણી બધી મુશ્કેલી થતી હોય છે, કારણ કે ઘણા દોસ્તોને તેમાંથી અડધા અક્ષરો હોય છે, એવામાં રસોઈ દીર્ઘ એવી ઘણી વસ્તુ તેઓને તેમાં મળતી નથી। તો દોસ્તો આજે આપણે વાત કરવાના છે કે આ ગુજરાતી ફોન્ટને આપણે યુનિકોડ પેડ વગર કેવી રીતે યુઝ કરી શકીએ છીએ। ખૂબ જ સિમ્પલ છે। તો દોસ્તો વિડીયો પૂરો જોશો તો તમને સંપૂર્ણ સમજણ પડી જશે અને જો સમજણ ના પડે તો પણ તમે મને કોમેન્ટમાં જણાવી શકો છો। દોસ્તો વિડીયો શરૂ કરીએ તે પહેલાં જો તમે મારી ચેનલ પર નવા આવ્યા હોય અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તેને સબસ્ક્રાઈબ કરી લો અને તેની બાજુના બેલ આઇકનને પ્રેસ કરી લો કે જેથી કરીને મારો નવો કોઈ વિડીયો અપલોડ થાય તો તેની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જશે। તો દોસ્તો આના માટે તમારું નેટ ચાલુ હોવું જોઈએ અને આપણે ખોલી લેવાનું છે ક્રોમ બ્રાઉઝર। દોસ્તો ખૂબ જ સિમ્પલ વસ્તુ છે, તમે વિડીયો જોશો તો તમને સંપૂર્ણ સમજણ પડી જશે। દોસ્તો ક્રોમ બ્રાઉઝર ખોલ્યા બાદ અહીંયા આપણે ટાઈપ કરી લેવાનું છે। દોસ્તો જો તમે જાણતા હોય તો સારું, ના જાણતા હોય તો તમને આજે જણાવવાનો જ છું। તમારે અહીંયા સર્ચ કરવાનું છે પ્રમુખ ગુજરાતી ફોન્ટ, પ્રમુખ ગુજરાતી ફોન્ટ આટલું લખીને તમારે તેને કરી લેવાનું છે સર્ચ। તમે જેવું સર્ચ કરશો એટલે તમે દોસ્તો જો પ્રમુખ ગુજરાતી ફોન્ટ કન્વર્ટર પ્રમુખ લખેલી સૌથી પહેલી જ લિંક આવી જશે। તેની અંદર દોસ્તો તમારે ક્યાં ક્લિક કરવાનું છે તે ધ્યાનથી જોઈ લો। તમને સૌથી પહેલું અહીં દેખાશે KAP કેપ 127 ટુ યુનિકોડ, આવું તમને જે અહીંયા વંચાઈ રહ્યું છે તેના પર તમારે ક્લિક કરવાનું છે। ત્યાં તમે જેવું ક્લિક કરશો એટલે દોસ્તો તમે જો આવું ઇન્ટરફેસ તમારી સામે આવશે, જેમાં લખ્યું છે પ્રમુખ ગુજરાતી ફોન્ટ કન્વર્ટર કેપ 127 ટુ યુનિકોડ કન્વર્ટર। તો દોસ્તો આની અંદર આજે એક મહત્વની બાબતમાં જે આપી છે તે તમારે ખાસ ધ્યાનમાં લેવી જોઈએ કે આમાં દોસ્તો તમે જો અહીંયા લાલ અક્ષરમાં લખ્યું છે ધીસ ડેમો વર્ઝન હેઝ 200 કેરેક્ટર્સ લિમિટ, યુ હેવ 20 એટેમ્પ્ટ્સ લેફ્ટ। ઠીક છે દોસ્તો, તો આનો મતલબ એવો થાય છે દોસ્તો કે આપણને આ વર્ઝન જે એમાં મળ્યું છે તેની અંદર આપણને ફ્રીમાં જો તમારે યુઝ કરવું હોય તો તમને 20 ટ્રાય મળશે। તમે 20 વખત કંઈ પણ આની અંદર લખી શકો છો અને તે તમે જે લખો છો તે વધારેમાં વધારે 200 અક્ષર સુધીનું લાંબુ વાક્ય હોય તેને જ આ કન્વર્ટ કરી શકશે। તમે 200થી ઉપરનું કોઈ વાક્ય આની અંદર લખશો તો તે કન્વર્ટ થશે નહીં। ઠીક છે દોસ્તો, તો અને આમ તો દોસ્તો આની અંદર આપણને દરરોજની 20 ટ્રાય મળે છે, તે ખૂબ જ સારી વસ્તુ છે। અને જો દોસ્તો તમારે કાયમ માટે આનો યુઝ કરવો હોય અને સૌથી વધારે તમારે આનો યુઝ કરવો હોય તો દોસ્તો તમે અહીંયા નીચે જોઈ લો, તેના અહીંયા પ્લાન પણ તમને આપેલા છે જે તમે ખરીદી શકો છો કે જેની અંદર એક વીક માટે 399 રૂપિયા છે, એક મહિના માટે 899 રૂપિયા છે અને એક વર્ષનું તમારે સબસ્ક્રિપ્શન લેવું હોય તો 2999 રૂપિયા છે, જેની અંદર તમે દોસ્તો અનલિમિટેડ સુધી તમે જે કાંઈ લખવું હોય અને તમારે જે કંઈ કન્વર્ટ કરવું હોય તે આરામથી કરી શકો છો। તો દોસ્તો જે લોકોને ઈચ્છા હોય તે આનો પ્લાન ખરીદી પણ શકે છે અને તમને ફ્રીમાં જે ટ્રાય કરવી હોય તો દોસ્તો તમે અહીં જોઈ લો, તમને 20 ટ્રાય દરરોજની મળે છે, તેની અંદર તમે તેનો યુઝ પણ કરી શકો છો। તો હવે આપણે તેનો યુઝ કેવી રીતે કરો તે તમને જણાવી દઉં। દોસ્તો તમે દોસ્તો અહીંયા જુઓ, અહીં સૌથી પહેલું લખ્યું છે ગુજરાતી કેપ 127 અને તેની નીચે લખ્યું છે ગુજરાતી યુનિકોડ। ઠીક છે દોસ્તો, તો આની અંદર તમારે બીજી કંઈ ચેન્જીસ કરવાની નથી, તમારે જે કંઈ લખવું છે તે દોસ્તો તમે જો અહીંયા જે ગુજરાતી યુનિકોડ લખેલું તમને દેખાય છે ત્યાં તમે નીચે દોસ્તો બોક્સમાં ક્લિક કરશો એટલે એક બોક્સ બની જશે। તે બોક્સની અંદર તમારે દોસ્તો ગુજરાતીમાં લખવાનું છે। ગુજરાતીમાં તો તમને લખતા આવડશે ને, તો અહીંયા મારું ઇંગ્લિશ કીવર્ડ છે તો તેનું અહીંથી ચેન્જ કરીને મારું ગુજરાતી સૌથી પહેલાં કરી લઉં। તો દોસ્તો મેં આ ગુજરાતી મારું કીબોર્ડ કરી લીધું છે। હવે આની અંદર આપણે જે કંઈ લખવું હોય તે અહીંયા આરામથી લખી લેવાનું છે। તો દોસ્તો તમે જુઓ, હું અહીંયા લખી લઉં જય સિકોતરમાં લખી લઈએ આપણે જય, કારણ કે આની અંદર તમને લખતા ફાવશે, કારણ કે તમે કાયમથી વાપરતા હશો ગુજરાતી આ પેડ તો તમને આરામથી આવડતું હશે। તો લખી લીધું જય સિકોતર માં। જો દોસ્તો અહીં લખેલું છે આપણે સાદા કીબોર્ડની અંદર હું લખી રહ્યો છું જય સિકોતરમાં। ઠીક છે દોસ્તો, તમે જોઈ રહ્યા છો અને ત્યારબાદ મારું જય સિકોતરમાં લખાઈ ગયું છે। ત્યારબાદ દોસ્તો તમે જુઓ અહીંયા ઉપર હજી કંઈ લખેલું આવ્યું નથી, અહીંયા કેપ 127 જ રહેવું જોઈએ। તો દોસ્તો તમે જુઓ અહીંયા તમને આ જે નીચેનો એરો દેખાય છે ત્યાં તમારે એક વખત ક્લિક કરવાનું છે।
તો તમે ઉપર દોસ્તો જોઈ લો, આપણે જય સિકોતરમાં જે લખ્યું તેનો કોડ તમને અહીંયા ઉપર મળી ગયો છે, HIISMTZDF જે તમને સ્લેશ દેખાય છે દોસ્તો, તેનો કોડ અહીંયા આવી ગયો છે. મતલબ તમે જે કંઈ લખવા માંગતા હોય તે તમે આરામથી લખી શકો છો. અને બીજી વસ્તુ દોસ્તો ખાસ અહીંયા ધ્યાન રાખો, ઉપર જે મારા 20 એટેમ્પ્ટ્સ હતા, મારા 20 જે ટ્રાય હતી તેની અંદર 19 થઈ ગઈ, મતલબ એક ટ્રાય મારી જતી રહી. તો ત્યારબાદ દોસ્તો આપણે અહીંયા જે આપણો કોડ આવી ગયો છે તેને અહીંયા આરામથી કોપી કરી લેવાનો છે. તો દોસ્તો હું આને કરી લઉં અહીંયાથી કોપી, તો મારો કોપી થઈ ગયો કોડ. ત્યારબાદ દોસ્તો તમને થોડીક વધારે વસ્તુ અહીંયા જણાવી દઉં કે તમે દોસ્તો આની અંદર સાનું કન્વર્ટર કરી શકો છો. તો દોસ્તો તમે અહીંયા જે 3 લીટા છે ત્યાં ક્લિક કરો તો તમને દોસ્તો અહીંયા જોવા મળશે, જો ગુજરાતી, હિન્દી, મરાઠી, નેપાળી સપોર્ટ. તમારે જે કોઈ લેંગ્વેજમાં તમારે કન્વર્ટરની જરૂર હોય તે તમે બધી જ ભાષાઓ અહીંયાથી કન્વર્ટ કરી શકો છો. ખૂબ જ સારી એવી વેબસાઇટ છે દોસ્તો. અત્યાર સુધી મને આવી વેબસાઇટ ક્યાંય મળી નહોતી, મને પહેલી વખત મળી જે હું આજે તમને જણાવી રહ્યો છું. ખૂબ જ સારામાં સારી વેબસાઇટ છે કે જેની અંદર તમે આ કાર્ય યુનિકોડ પેડની મદદ વગર કરી શકો છો દોસ્તો. ઘણી વખત યુનિકોડ પેડની અંદર અમુક અડધા અક્ષરો આપણને મળતા નથી, આમાં તમને સંપૂર્ણ વસ્તુ મળી જશે, કારણ કે તમે અહીંયા જે ગુજરાતીમાં લખશો તમારા કીબોર્ડથી તો તે સંપૂર્ણ પ્રમાણે સારી રીતે તમે લખી શકો છો. તમે જય સિકોતરમાં લખી અને તેનો મેં કોડ અહીંયા કોપી કરી લીધો છે. તો દોસ્તો હવે આપણે જઈએ આપણી પિક્સલ લેબની અંદર. તો દોસ્તો તમે જુઓ મારી પિક્સલ લેબ અહીંયા ખુલી રહી છે. તો દોસ્તો અહીંયા એક વ્હાઇટ બેકગ્રાઉન્ડ લઈને આપણે જે ટેક્સ્ટ લખવાનું હોય છે ત્યાં હું જતો રહું. તમે દોસ્તો જોઈ લો, પ્લસવાળા આઇકન ઉપર ક્લિક કરીને અહીંયા એડિટિંગની અંદર જઈને દોસ્તો અહીંયા તેને ડિલીટ કરી દઉં અને ત્યાંથી હું જે કોડને કોપી કરી લાવ્યો છું તેને પેસ્ટ કરી લઉં. દોસ્તો આપણા ગુજરાતી ફોન્ટ વર્ક કરે છે કે નહીં તે ખાસ અહીંયા જોઈ લઈએ. ઠીક છે દોસ્તો, તો અહીંયા મારો કોડ આવી ગયો, ત્યારબાદ તેને કરી લઉં અહીંયાથી ઓકે. ઠીક છે દોસ્તો, ત્યારબાદ તમે દોસ્તો જુઓ તેની સાઇઝ હું સિમ્પલી થોડીક મોટી કરી લઉં કે જેથી કરીને તમને વ્યવસ્થિત દેખાય. તો દોસ્તો હવે આપણે જઈશું આપણા ગુજરાતી સ્ટાઇલિશ ફોન્ટની અંદર. તો દોસ્તો જુઓ આ છે મારા ફોન્ટ, ત્યારબાદ આ છે મારા માય ફોન્ટ અને તેની અંદર દોસ્તો તમે જુઓ આ છે મારા ગુજરાતી ફોન્ટ. ઠીક છે દોસ્તો, તો હવે આપણે આમાંથી કોઈ પણ એક ફોન્ટ ઉપર ક્લિક કરી અને આપણું જે કોડવર બદલાય છે કે નહીં તે જોઈ લઈએ. તો દોસ્તો તમે જો હું અહીંયા ક્લિક કરું તો ઉપર તમે દોસ્તો જોઈ લો જય સિકોતરમાં મારું ઓટોમેટિક લખીને આવી ગયું છે. તો ત્યારબાદ દોસ્તો આપણે તેને અહીંયાથી કરીએ ઓકે. તો તમે દોસ્તો જો મારું જય સિકોતરમાં લખેલું હતું જે આપણે ત્યાં ગુજરાતીમાં લખી અને આપણા કીબોર્ડમાં સાદા કીબોર્ડમાં લખીને લાવ્યા હતા અને તમે દોસ્તો જો તેને આપણે અહીં કન્વર્ટ કરી ચૂક્યા છીએ આપણી ગુજરાતી લેંગ્વેજના આપણા જે સપોર્ટેડ યુનિકોડ પેડના જે ફોન્ટ છે તેની અંદર. તો દોસ્તો આવી રીતે તમે આજે પ્રમુખ ગુજરાતી ફોન્ટની જે વેબસાઇટ છે તેની મુલાકાત લો અને તમને જે કંઈ અક્ષર ન જડતા હોય કે જે કંઈ અક્ષરના યુનિકોડની અંદર તમને અડધા અક્ષરો ના મળતા હોય કે કંઈ પણ તકલીફ થતી હોય તો તમે આ પ્રમુખ ગુજરાતી ફોન્ટની સહાયતા લઈ શકો છો. તો દોસ્તો તેની લિંક હું મારા આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી પણ તમે ડાયરેક્ટ તે વેબસાઇટ ઉપર જઈ શકશો. તો જો દોસ્તો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા આવે તો તેને સબસ્ક્રાઇબ કરજો અને આના વિશે જો તમે પહેલાંથી જ જાણતા હોય તો તમે મને કોમેન્ટમાં જણાવી શકો છો. અને બીજી કોઈ વેબસાઇટમાં તમે જો કંઈ આવી વસ્તુની જ્ઞાન ધરાવતા હોય કે જેની અંદર આપણે ગુજરાતી કન્વર્ટ કરી શકીએ છીએ યુનિકોડ પેડની વગર, તો તે પણ તમે મને કોમેન્ટમાં જણાવજો. તો દોસ્તો હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાર સુધી આવજો, બાય બાય, શિવ ટાટા.